वंदे मातरम विद्यार्थी मित्रों, केम छो? मजा में? ओके, तो आज आपने दाखला हजू आगे प्रथम क्रम दाखला मित्रों आ चेप्टर दाखला है आम मोटे भागे एक्सम में दाखला पूछाय से। तो आग आपने प्रथम क्रम दाखला ना बे भाग जो आज लगभग तीजो भाग अंतिम आज पूरा थे प्रथम क्रम दाखला भाग त्रण मित्रों। आज आपने जो रहा है जी नीट ना टॉपिक है एट्ले कि गुजरात बोर्ड में थीअरी ए सॉलिड गिव्स बी गैस प्लस सी गैस प्रथम क्रम प्रक्रिया सूत्र अत्यारे हाल में एनसीईआरटी बुक में नहीं बधी ज रेफरेंस बुकों में आपेलू है तमज अपनी जो वर्कशीट है यनी अंदर पर बेटन प्रश्न गणतरी में आप है एट्ले अपने आ सूत्र ने ध्यान में लीए। ओके, तो सौ प्रथम जीनीट मे गुजरात बोर्ड में आ प्रकार प्रश्न आ सूत्र आता नहीं। ए सॉलिड मित्रों ध्यान रखिए सॉलिड है आपने जो थीअरी गुजरात बोर्ड में भनीए थे एमा ए गैस गिव्स बी गैस प्लस सी गैस थीअरी अहीं गैस है अहीं सॉलिड है तो ए सॉलिड गिव्स बी प्लस बी गैस प्लस सी गैस आपेलू होने वेग अचाणक शोधवानु कहे तो बे सूत्र है एक है के बराबर 2.303 लॉग पी इन्फिनिटिव माइनस पी जीरो छेद में पी इन्फिनिटिव माइनस पी टी जो दबाण संदर्भ में डेटा आपेला हो तो प्रयोग में कदना संदर्भ में डेटा आपेला हो तो सूत्र सेम ज रही है खाली पी जगह वी के बराबर 2.303 लॉग वी इन्फिनिटिव माइनस वी जीरो छेद में वी इन्फिनिटिव माइनस वी टी। अहीं मित्रों आज पी जीरो है शुरुआत दबाण कहवाय छे पण अहीं ए सॉलिड होवाथी ए सॉलिड होवाथी मोटे भागे पी जीरो बराबर जीरो ज आवशे दाखला में। ओके, हवे पी इन्फिनिटिव शू है तो जयरे तमे दाखला नी रकम जोशो त्यारे मैं एक आपेलू हशे खूबज लांबा समय दबाण अनंत समय दबाण एने खूबज लांबा समय कहेवाय तो एने पी इन्फिनिटिव नी वेल्यू लेवी अने 20 मिनिट पछी दबाण 30 मिनिट पछी दबाण आवा कोई समय पछी दबाण आप्युं एने कहेवाय पीटी एटले पीटी बराबर टी समय नुं दबाण। चलो प्रेक्टिस् करिए तो आपणने वधारे खबर पड़शे कि भाई आ सूत्रनो यूज केवी रीते थाय। तो एक्सरसाइज वन सेक्शन डी एम प्रश्न नंबर 7 आपेलो छे ए सॉलिड गिव्स बी गैस प्लस सी गैस प्रथम क्रम की प्रक्रिया माटे 20 मिनिट पछी अने खूबज लांबा समय दबाण क्रमशः 150 अने 250 मिमी एचजी छे तो 40 मिनिट पछी प्रक्रिया नो वेग अचळांक अने दबाण शोधो। ओके मित्रों, सौ प्रथम अहीं ध्यान आपो ए सॉलिड गिव्स बी गैस प्लस सी गैस है। ओके, आना खबर पड़े कि भाई आम पी इन्फिनिटी वालू सूत्र आवाजू परीक्षा में कई रीते खबर पड़े तो आपेलू खूबज लांबा समय दबाण खूबज लांबा समय एना ख्याल आए कि भाई आ तो पी इन्फिनिटी वालू सूत्र आके तो खूबज लांबा समय दबाण है 250 मिमी और 20 मिनिट पछी दबाण है 150 मिमी है तो बस हम सूत्र में किमत मूको एट्ले जवाब आ जाए अपन परीक्षा खाली सूत्र बराबर खबर होइए तो के बराबर 2.303 टी लॉग पी इन्फिनिटिव माइनस पी जीरो छेद में पी इन्फिनिटिव माइनस पी टी पी जीरो बराबर जीरो पी टी पी टी एट टी समय 20 मिनिटे दबाण है 150 मिमी खूबज लांबा समय पी इन्फिनिटिव दबाण है वाक्य रचना वाँच एट खबर पड़े आशन आनी है तो 250 मिमी। ओके, हवे आ किंमतो मूकी दे मित्रों अहीं आमां सीधी ज किंमत मूकी शकाय ने आ जवाब आवी शके पण जे रकम छे तमे आ अहीं मैं दाखलो लख्यो छे पण एमसीक्यू छे एमां ऑप्शन आपेला छे ए बी सी आवी रीते तो ए ऑप्शन नी अंदर जे विकल्प आपेला छे ए एलएन स्वरूपमां छे एलएन जो तमे एवुं होय तो वर्कशीटमां ज तमे जोजो तो एलएन स्वरूप एटले आपणे आनो जवाब एलएन स्वरूपमां पहेला लावीए। ओके, तो के बराबर एलएन जो मारे सूत्र में करव होग ने एलएन में फेरव हो तो आ शू करवा 2.303 काढ़ी नाखवा एट 1/t 2.303 काढ़ी एट एलएन थी जाए पी इन्फिनिटिव माइनस पी जीरो छेद में पी इन्फिनिटिव माइनस पी टी। ओके, हवे 20 मिनिटे आपने कीधु से 20 मिनिट एट 1/20 एलएन पी इन्फिनिटिव माइनस पी जीरो पी जीरो जीरो से बराबर पी इन्फिनिटिव की किमत है 225 सॉरी एक मिनिट मित्रों 250 जो लो रकम में ये 225 से रकम लख भूल थी है
225 મીમી છે. ઓકે ચાલો, એટલે અહીંયા થોડો સુધારો કરી દઈએ, 225 મીમી. તો 225 માઇનસ 0 ઇઝ ઇક્વલ ટુ 225 છેદમાં 225 માઇનસ પીટી, ટી સમય અહીંયા આપેલું છે 20 મિનિટ, 150, 225 માઇનસ 150. ઓકે, 1/20 બહુ ઇઝી છે, 0.05 થશે એલએન. હવે 225 માઇનસ 150, મેં તમને કીધું બહુ સ્ટેપ નહીં લખવાના, બહુ સ્ટેપ લખવા પરીક્ષામાં સમય જાય. તો 75, 75 ટાલી 225 એટલે એલએન 3, એટલે તમારો પહેલો વિકલ્પ 15 તમે ચેક કરજો. તો પ્રથમ જવાબ, બે આન્સર એની અંદર શોધવાના છે, વેગ અચળાંક અને દબાણ. એમાંથી પહેલો જવાબ આપણને મળી ગયો. કયો જવાબ મળી ગયો? વેગ અચળાંક. આ એમસીક્યુ ના સ્વરૂપમાં જે અંદર આપેલો છે તે. પણ હવે આપણે આગળ ગણતરી પણ કરવાની છે, દબાણ શોધવાનું છે. દબાણ શોધવા માટે આપણને આની વાસ્તવિક કિંમત જોઈશે. તો આની કિંમત શોધી લઈએ, 0.05 એલએન કાઢવું હોય તો 2.303 ગુણ્યા લોગ 3, લોગ 3 આપણે આગળ કીધું છે 0.4771, આ બધું કરીને ગણતરી કરીએ તો જવાબ આવશે 0.055. કેટલો આવે છે મિત્રો? 0.055 કે ની કિંમત છે. અને એકમ મિનિટ છે, તો તમારે એનું એકમ લખવું હોય તો શું એકમ લખવાનું ભૂલો ને, મિનિટ ઇન્વર્સ, 0.055 મિનિટ ઇન્વર્સ. ઓકે, તો પાર્ટ વન પૂરો કર્યો. હવે દબાણ શોધીએ. ચાલો, એટલે સૂત્ર તો આપણું એનું એ જ હશે, 40 મિનિટે દબાણ શોધવું છે. તો આપણું સૂત્ર, એ તો ફરીથી સૂત્ર પરીક્ષા પણ લખવાની જરૂર નથી, ટાઈમ નહીં બગાડવાનો, ડાયરેક્ટ કિંમત મૂકી શકીએ. કે બરાબર 2.303 છેદમાં ટી, ટીની કિંમત મૂકી દીધી 40 લોગ 225 છેદમાં 225 ઇન્ફિનિટી માઇનસ પીટી. હવે અહીંયા 40 મિનિટે, 40 મિનિટ પછી, એટલે એને આપણે કહીએ P40, 40 મિનિટે દબાણ P40 આવું લઈએ તો અહીંયા સંજ્ઞા આપણી બની P40. ઓકે, હવે માત્ર મેથેમેટિકલ સાદું રૂપ આપવાનું રહ્યું. K ની કિંમત આપણને અહીંયા ખબર છે 0.055 છે, તો 0.055 ગુણ્યા 40 છેદમાં 2.303 બરાબર લોગ 225 છેદમાં 225 માઇનસ P40. હવે આ લોગને આ બાજુ લઈ આવીએ. ઓકે, લોગને આ બાજુ લઈ આવીએ તો બની જાય એન્ટી લોગ. આ આખાની કિંમત શોધી લઈએ તો એ કિંમત તમને મળશે 0.954. ઓકે, બધું સાદું રૂપ આપીએ, એન્ટી લોગ જોઈ લઈએ તો 9 આવશે, અને બધું સાદું રૂપ આપતા મિત્રો સિમ્પલ છે, તમે જાતે પણ આપી શકશો. મિત્રો તમારે દાખલા કેવી રીતે ગણવાના છે, તમે આ એક પીરિયડનો ઓબ્ઝર્વ કરી લો બરાબર, પછી આ દાખલો અત્યારે આ જોઈને બેઠો તમે લેસનમાં ઉતારશો ને તમે માનશો લેસન થઈ ગયું, મને આવડી ગયું, એમ નહીં. તમે આ પીરિયડ જોઈ લો, પછી આ જ દાખલો તમારી જાતે મોઢે લેસનની નોટમાં ગણજો. બરાબર, બધા દાખલા મેં એ રીતે જ કરવાનું, તમારે એકવાર જોઈ લેવાનો, વિડીયો સમજી લીધો પછી એ રકમ લખીને જાતે નોટમાં લખવાની પ્રેક્ટિસ કરવાની, નહીં કે અહીંયાથી બેઠો ઉતારો કરવાનો. ઓકે, તો આ થઈ ગયો P40 બરાબર 1800/9. ઓકે, મેથ્સવાળા જે વિદ્યાર્થીઓ છે એના માટે એક ચેલેન્જની વાત કરું, મેથ્સના જે ટોપર સ્ટુડન્ટ છે એની વાત કરું. તો અહીંયા આપણે આ જે કિંમતો મૂકીને ગણતરી કરીશું મિત્રો, કિંમતો મૂકીને, આ કિંમતો મૂક્યા વગર મેથ્સની રીતે, મેથ્સની રીતે એટલે જો હું તમને સમજાવું, આ કે છે એની કિંમત હું મૂકું 0.05 એલએન 3 બરાબર, સામે હું કિંમત મૂકું એલએનમાં કન્વર્ટ કરું 1/40 એલએન 225 છેદમાં 225 માઇનસ P40. ઓકે, આનું સાદું રૂપ આપીને, આનું સાદું રૂપ આપીને લોગની, લોગ કે એન્ટી લોગ ની કિંમત વિના, લોગ કે એન્ટીલોગની કિંમત વિના તમારે P40 આ જવાબ લાવવાનો છે બરાબર, આવી શકે મિત્રો બરાબર, ટ્રાય કરજો સાદુરૂપ આપીને, નહીં તો પછી આપણે આગળ જોઈશું. આ રીતે પણ થઈ શકે, પણ આ લોગ એન્ટીલોગ વાળી રીત છે, જ્યારે જીમાં હશે ત્યારે તમને આ બધા લોગ નહીં હોય, તો કેવી રીતે દાખલો ગણી શકાય એ જોજો, નહીં તો પછી આપણે ટ્રાય કરીશું. માત્ર ટોપર્સ માટે છે, જેને મેથ સારું ફાવે છે એ લોકો જ આનું સ્વરૂપ એલએન એલએનથી આપીને કરી શકશે. ઓકે ચાલો લખી લો. ઓકે મિત્રો, ચાલો તો હજુ એક આજે બીજા સૂત્ર છે એની પ્રેક્ટિસની વાત કરીએ. તો એક દાખલો હું તમને 100 પ્રયત્ને આપું છું, સેક્શન ઈ પ્રશ્ન નંબર 5, એ આ સૂત્ર પર આધારિત દાખલો છે મિત્રો. તમે આ સૂત્રની મેં પ્રેક્ટિસ કરાવી,
હવે જાતે એક આ પ્રકારનો દાખલો ગણજો, તમને આવડી જ જશે, એકદમ સહેલો પ્રશ્ન છે અને તમને પણ સૂત્રની એકવાર પ્રેક્ટિસ થઈ જશે. ઓકે, ફરીથી સ્વ પ્રયત્ને સેક્શન ઈ પ્રશ્ન નંબર 5 આ સૂત્રથી ગણવાનો છે. ઓકે, હવે મિત્રો આગળ વધીએ. ખાસ ધ્યાન રાખજો, ઓનલી ફોર જી મેઇન એડવાન્સ. નીટ વાળા વિદ્યાર્થીઓ આ મુદ્દામાં અંદર જવાની જરૂર નથી, થોડુંક વધારે ડીપમાં જવાનું છે મેથ્સની બાબતમાં. તો જી મેઇન અને જી એડવાન્સ માટે જઈ શકાય. નીટમાં જે એકદમ ટોપર્સ વિદ્યાર્થી હોય, જે 550-600 માર્ક્સ લાવતા હોય, એવા વિદ્યાર્થી આની અંદર જઈ શકે. ઓકે, તો એનમાં ક્રમની પ્રક્રિયા, ધારો કે કોઈ એનમાં ક્રમની પ્રક્રિયા છે, એને ગિવ્સ નીપજ, તો એના માટે કેએન નું સૂત્ર શું થઈ શકે, વેગ અચળાંક કેટલો હોય? તો કે એનમાં ક્રમની પ્રક્રિયા માટે કે એન, એન ફોર એન્થ ઓર્ડર, 1/(t)n-1 કૌંસમાં 1/(a-x)n-1 - 1/(a)n-1, આવું સૂત્ર મિત્ર રેફરન્સ બુકમાં આપેલું છે. આપણે એને ટેક્સ્ટ બુકમાં કન્વર્ટ કરીએ તો ટેક્સ્ટ બુક મુજબ આપણે પહેલા પણ કીધેલું કે a-x = r, આપણી ટેક્સ્ટ બુકમાં r અથવા rt, અને a બરાબર લેવાનું r0. ઓકે, તો આપણી ટેક્સ્ટ બુક મુજબ આ સૂત્રને આપણે સરળતા માટે કન્વર્ટ કરી દઈએ તો એનમાં ક્રમની પ્રક્રિયા માટે kn = 1/(t)n-1 - 1/(r)(n-1 - 1/r0)(n-1), આવું સૂત્ર મિત્રો થશે. ઓકે, હવે આની પરથી આપણે બે સૂત્ર મેળવીએ, દ્વિતીય ક્રમ અને તૃતીય ક્રમના, જે કદાચ આપણને પૂછાઈ શકે કે નીચે પૈકી દ્વિતીય ક્રમનું કયું સૂત્ર સાચું છે, તૃતીય ક્રમનું કયું સૂત્ર સાચું છે. તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા 2a ગિવ્સ નિપજ માટે, મિત્રો ખાસ ધ્યાન રાખજો, 2a ગિવ્સ નિપજ માટે દ્વિતીય ક્રમની પ્રક્રિયા એક બીજી પણ હોઈ શકે, a + b ગિવ્સ નિપજ, તો એના માટે આ સૂત્ર નથી. એના માટે સૂત્ર પછી મેં અહીંયા લખ્યું છે. એટલે 2a ગિવ્સ નિપજ માટે મોટે ભાગે આ જ પૂછાય છે, 2a ગિવ્સ નિપજ વાળા જ પ્રશ્નો આવે છે. તો k = 1/(t)n-1, અહીંયા n બરાબર 2 થશે એટલે n-1 = 1, તો 1/(t)(1r-1/r0) મોલર ઇન્વર્સ સેકન્ડ ઇન્વર્સ. ઓકે મિત્રો, ચાલો હવે બહુ સિમ્પલ છે તૃતીય ક્રમની, 3a ગિવ્સ નિપજ, n = 3 એટલે n-1 = 2, તો 1/(2t)(1r²-1/r0²), એકમ તો વેગ અચળાંકનો થશે, એમાં પણ 1 - n આવે એટલે મોલર સ્ક્વેર ઇન્વર્સ સેકન્ડ ઇન્વર્સ, સેકન્ડ મિનિટ એ તો ગમે તે સમય માટે લઈ શકાય. હવે મિત્રો મેં હમણાં વાત કરી પ્રમાણે દ્વિતીય ક્રમની પ્રક્રિયા આ પ્રમાણે પણ હોઈ શકે, a + b ગિવ્સ નિપજ. જો આવી પ્રક્રિયા આપેલી હોય તો આ સૂત્ર જરા કોમ્પ્લિકેટેડ બને, કારણ કે બે પ્રક્રિયકોની સાંદ્રતા નો ઉપયોગ કરવાનો હોય, ત્યારે સૂત્ર થઈ જાય છે k = 1/(t)a₀ - b₀. a₀ એટલે a ની શરૂઆતની સાંદ્રતા, b₀ એટલે b ની શરૂઆતની સાંદ્રતા, log 1/(t)(b₀x₀)a₀ - b₀x₀ a₀ · a₀ b. મિત્રો આમ તો ચોપડીમાં બધું સરળ લખેલું હોય છે, પણ તમને યાદ રહે એ રીતે લખવા માટે મેં આવું કર્યું, 1/(t) પછી શરૂઆતની સાંદ્રતાનો ગુણોત્તર જેમાં b₁ અને પછી t સમયની સાંદ્રતાનો ગુણોત્તર a₁ - b. બરાબર, આનો પ્રશ્ન ભાગ્યે જ પૂછાય છે એટલે સૂત્ર ધ્યાનમાં રાખવાનું. બરાબર, પણ આ જે સૂત્ર છે એ IMP સૂત્ર છે, આ જે સૂત્ર છે એનું ખાસ ધ્યાન રાખવું. ઓકે, તૃતીય ક્રમ માટેના બહુ પ્રશ્ન આવતા નથી મિત્રો, ખાલી એક આ તમારી જાણકારી માટે કે સૂત્ર આ રીતે બની શકે એના માટે ધ્યાન રાખવાનું. ઓકે, એક પ્રશ્ન લઈએ, આપણે એક્સરસાઇઝમાં પણ આપેલો છે ને, આપણને પણ પ્રેક્ટિસ થઈ જાય. કેવો પ્રશ્ન આવે, એક્સરસાઇઝ 1 સેક્શન D પ્રશ્ન 16, એક દ્વિતીય ક્રમની પ્રક્રિયાનો વેગ અચળાંક 0.002 લિટર મોલર ઇન્વર્સ સેકન્ડ ઇન્વર્સ છે. જો પ્રક્રિયકની પ્રારંભિક સાંદ્રતા 0.2 મોલર હોય તો 0.04 મોલર થવા માટે કેટલો સમય લાગશે? અહીંયા કહી દીધું છે મિત્રો દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે. ઓકે, પછી રકમ વાંચતા લાગે છે કે પ્રક્રિયક કેટલો છે, એક જ છે, પ્રક્રિયક એક છે, એટલે પ્રક્રિયા 2a ગિવ્સ નિપજ પ્રકારની પ્રક્રિયા છે. બરાબર, કોઈ a અને b પ્રક્રિયક આપ્યા નથી. તો આપણું સૂત્ર થશે k = 1/(t)(1r-1/r0) t ને અહીંયા લઈ લે, શોધવાનો છે k = 0.002,
આની કિંમત અહીંયા આપેલી છે 0.04 મોલર સાંદ્રતા થવા માટે આ આર છે અને પ્રારંભિક સાંદ્રતા છે આર 0.2 આ કિંમતો મૂકી દે બહુ ઝડપથી સાદુરૂપ આપી દે 2 × 10⁻³ 25 થશે 1/0.2 એટલે 5 થશે 25 - 5 20 ઓકે ને 20 ના છેદમાં 2 × 10⁻³ 2 10 20 અને 10⁻³ ઉપર લઈ જાય તો 10⁻³ 3 10 × 10⁻³ એટલે 10⁻४ સેકન્ડ અથવા અંદર જે એમસીક્યુમાં વિકલ્પ આપેલો છે એ પ્રમાણે 10,000 સેકન્ડ થશે ઓકે તો જો મિત્રો સૂત્ર આવડતું હોય આ આપણને સૂત્ર આવડતું હોય કદાચ એક વાર પ્રશ્ન પૂછાઈ ગયા તો કોઈ અઘરા દાખલા હોતા નથી પણ આ સૂત્ર યાદ રાખવું જરૂરી છે ઓકે ચાલો લખી લો આટલું ઓકે મિત્રો હજુ થોડીક જી માટે વધારાની બાબતો છે તેને પણ આપણે જોઈ લઈએ એટલે કોઈ પણ ખૂને ખાચરથી કંઈ પૂછાય તો પણ આપણે કરી શકીએ ઓકે જીવાળા સ્ટુડન્ટો માટે ખાસ અત્યારે વાત છે નીટમાં શક્યતા બહુ જ ઓછી છે પણ જીવાળા મેક્સ હોવાને કારણે આવી શકે બે સમાંતર પ્રથમ ક્રમની પ્રક્રિયામાં હોય તો એના માટે વેગનું સૂત્ર શું થાય સમાંતર પ્રક્રિયા એટલે શું કે એમાંથી બી પણ બનતું હોય ને એમાંથી સી પણ બનતું હોય એમાંથી બી બને વેગ અચળાંક K1 છે સી બને ત્યારે પ્રક્રિયાનો વેગ અચળાંક K2 છે તો એવી પ્રક્રિયા માટે વેગ બરાબર K1 + K2 × A તો વેગનું સૂત્ર યાદ રાખવું વેગ બરાબર K1 + K2 × A થાય બી નિપજના ટકા બી નિપજ કેટલી બનશે તો K1 ના છેદમાં K1 + K2 × 100 સૂત્ર લખાય એવી જ રીતે સી નિપજના ટકા ગણવા હોય તો K2 / K1 + K2 × 100 આ મોલોન્સ જેવું છે મિત્રો આ બરાબર જે તે ઘટકનો વેગ અચળાંક છેદમાં કુલ વેગ અચળાંક એના જેવું થાય ઓકે એક ઉદાહરણ લઈએ એટલે તમને ખ્યાલ આવે ઉદાહરણનો એક પ્રશ્ન છે આ પણ વર્કશીટનો જ પ્રશ્ન છે એક જગ્યાએ તમને વચ્ચે મળશે તો એમાંથી બી અને એમાંથી સી બનતું હોય તો એવી પ્રક્રિયા માટે જો K1 = 3 K2 હોય તો બી અને સીની ટકાવાર નિપજ ગણો ઓકે તો પર્સન્ટેજ બી બરાબર આપણે સૂત્ર અહીંયાથી લઈ લઈએ K1 ના છેદમાં K1 + K2 × 100 K1 = 3 K2 એટલે K1 આપણે લઈ લઈએ 3 K2 મૂકી દીધા ઓકે અને ગણતરી કરીએ તો 3 K2 + K2 + 4 K2 K2 કેન્સલ 3/4 0.75 × 100 એટલે 75% ઓકે હવે સી ના ટકા ગણવાના કીધા હોય તો સૂત્રથી પણ ગણી શકાય પણ બે જ નિપજ છે એટલે આપણે આ રીતે સીધું પણ ગણી શકીએ 100 - 75 = 25% ઓકે મિત્રો ચાલ હવે જોઈએ શ્રેણી પ્રક્રિયાઓ શ્રેણી પ્રથમ ક્રમની શ્રેણી પ્રક્રિયાઓ માટે તો એમાંથી બી બનતું હોય અને બીમાંથી સી બનતું હોય તો આને શ્રેણી પ્રક્રિયા કહેવાય બંને પ્રથમ ક્રમની પ્રક્રિયા છે આ પણ પ્રથમ ક્રમ છે અને આ પણ પ્રથમ ક્રમ છે તો એવી પ્રક્રિયા માટે મિત્રો અહીંયા વેગ અચળાંકની જગ્યાએ ટીનું સૂત્ર બનાવીએ ટીનું સૂત્ર થશે 1/K2 - K1 log K2 ના છેદમાં K1 T = 1/K2 - K1 log K2 ના છેદમાં K1 આ સૂત્ર ભાગ્યે જ એ આવી શકે પણ હવે એના સંદર્ભમાં પ્રક્રિયાનો વેગની વાત કરીએ તો -dA/dt = K1A બી ના સંદર્ભમાં આપણે વાત કરીએ એક્સક્યુઝ મી ફ્રેન્ડ્સ એક મિનિટ ઓકે બી ના સંદર્ભમાં જો આપણે વાત કરીએ તો -dB/dt = K1A - K2B આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણવાનું આ જે છે મિત્રો મોસ્ટ IMP જો આમાંથી પૂછવું હોય તો બી ના સંદર્ભમાં જેમ કે હું તમને અત્યારે ઉદાહરણ માટે G 2019માં પૂછાયેલો પ્રશ્ન પણ કરાવીશ બરાબર એ અને સી તો સહેલું છે એમાં K1A આવે સીમાં K2B આવે પણ બી વચ્ચે છે બરાબર તો એવા સંજોગોમાં વેગ શું થાય તો કે K1A એટલે કે શરૂઆતનો આ જે ડાબી બાજુનો પ્રક્રિયાનો વેગ છે માઇનસ જમણી બાજુની જે પ્રક્રિયા છે એનો વેગમાંથી બાદ કરવાનો કેમ કારણ કે બી જેટલો બનતો જાય મિત્રો સમજો બી જેટલો બને એટલો વેગ વધારે એટલે K1Aમાં બને છે અને આ જે પ્રક્રિયા છે બીમાંથી સી બનવાની એમાં બી વપરાતો જાય છે બરાબર એટલે વેગ ઘટતો જાય એટલે આની બાદબાકી થાય તો K1A - K2B ઓકે dC/dt સી ના સંદર્ભમાં વેગ ગણવાનો કહે તો K2 × B
ચાલો જોઈએ એનું પણ એક ઉદાહરણ. હમણાં જીમ 2019 માં એક પ્રશ્ન પૂછાઈ ગયો, એ માંથી બી બને, બી માંથી સી બને, કે વન કે ટુ એના વેગ અચળાંક છે, જો બી બનવાનો દર શૂન્ય હોય તો બી ની સાંદ્રતા કઈ રીતે આપી શકાય. ઓકે ચાલો, ચાર ઓપ્શન પણ અહીંયા આપેલા છે, તો આપણે ગણતરી કેવી રીતે થાય એ જોઈએ. એ થી બી, બી થી સી. હવે ડીબી બાય ડીટી અમને શીખવાડ્યું એ પ્રમાણે આપણને ખબર, તો કે વન એ માઇનસ કે ટુ બી, આટલું આપણું સૂત્ર છે જે હમણાં ઉપર આપણે લીધું એ પ્રમાણે. ઓકે મિત્રો, હવે જો વાત કરીએ આપણે, તો એ રકમમાં આપેલું છે બી બનવાનો દર શૂન્ય હોય. બી બનવાનો દર શૂન્ય હોય એનો અર્થ શું થાય? ડીબી બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો. હવે જો એ કિંમતને એપ્લાય કરીએ તો કે વન એ બરાબર કે ટુ બી, આપણને શું માંગ્યું છે? બી ની સાંદ્રતા કઈ રીતે? તો બી ની સાંદ્રતાને સૂત્રનો કરતા બનાવીએ તો બી બરાબર આ કે ટુ નીચે જાય, સિમ્પલ છે, કે વન ના છેદમાં કે ટુ બરાબર એ, તો અહીંયા જવાબ આવશે. એટલે આવી રીતે મિત્રો ક્યારેક ક્યારેક એનો ઉપયોગ કરી લે છે આ સૂત્રનો. ઓકે લખી લો, હજુ થોડુંક બાકી છે એક્સ્ટ્રા, તેની પછી નોંધ કરીએ. ઓકે મિત્રો, ચાલો તો હજુ આપણે ઘણું બધું શીખવાનું છે જી માટે વધારાની બાબતો, તો એને પણ કવર કરી લઈએ. પ્રતિવર્તી પ્રક્રિયા માટે જો કોઈ પ્રક્રિયા પ્રતિવર્તી હોય, એ ગિવ્સ બી રિવર્સિબલ, એ થી બી બનવાનો વેગ અચળાંક પુરોગામી પ્રક્રિયાનો કે વન હોય અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ અચળાંક કે ટુ હોય, તો એવા સંજોગોમાં વેગ શું લખાય? તો કે વેગ બરાબર કે વન એ માઇનસ કે ટુ બી. એટલે જેટલી પુરોગામી પ્રક્રિયા થશે એટલો વેગ વધશે, જેટલી પ્રતિગામી પ્રક્રિયા થશે એટલી નિપજ ઓછી બને, એટલે કે નિપજનો વેગ ઓછો થાય, એટલે પ્રતિગામી પ્રક્રિયા માટેનો જે વેગ છે તે બાદ થાય. ઓકે, એટલે આને યાદ રાખ, પુરોગામી પ્રક્રિયાનો વેગ માઇનસ પ્રતિગામી પ્રક્રિયાનો વેગ, એ આપણને અંતિમ વેગ મળે. ઓકે, ધારો કે ઉદાહરણ લઈએ, કોઈ આપણને આવું સમીકરણ આપ્યું, એચ ટુ વત્તા આઈ ટુ કે વન કે ટુ ટુ એચ આઈ, તો આપણે વેગ શું લખી શકીએ મિત્રો? એકદમ ઇઝી છે, કે વન એચ ટુ આઈ ટુ માઇનસ કે ટુ એચ આઈ નો સ્ક્વેર. આવું કરવું ભૂલવું નહીં. ઓકે, ટુ એનો ટુ, કે વન કે ટુ, એન ટુ ફોર, વેગ લખવો હોય તો વેગ બરાબર કે વન એનો ટુ નો સ્ક્વેર કરી નાખીએ, જેમ અહીંયા એચ આઈ નો સ્ક્વેર, આ તો ભૂલવાનું નહીં નિયમ પ્રમાણે, માઇનસ કે ટુ એન ટુ ફોર, આ પ્રમાણેનો વેગ લખી શકાય. ઓકે મિત્રો, હવે આ જે આપણે શીખા એનો ઉપયોગ કેવી રીતે થાય છે તે આપણે સમજીએ એના પ્રશ્નો. તો પ્રક્રિયાની ક્રિયાવિધિ અને વેગ મિત્રો આપણે આગળ એક થિયરીમાં ભણીને આવેલા, બરાબર, એચ ટુ ઓ ટુ હાઇડ્રોજન પેરોક્સાઇડ ની ક્રિયાવિધિ, અને ત્યાં આપણે સમજેલા હતા કે પ્રક્રિયાનો વેગ સૌથી ધીમા તબક્કા પર આધારિત હોય છે, બરાબર, એવી આપણે વાત સમજાવેલી. હવે એને લગતા પ્રશ્નો કેવી રીતે પૂછાય છે એમસીક્યુમાં એ ખાસ આપણે સમજીએ. ઓકે, તો એક પ્રક્રિયા આપી છે, ટુ એન ટુ ઓ ફાઈવ ગીવ્સ ફોર એન ઓ ટુ વત્તા ઓ ટુ, બરાબર, આ પ્રક્રિયા છે. હવે એની ક્રિયાવિધિ તમને આપેલી છે કે આ પ્રક્રિયા નીચેના બે તબક્કામાં થાય છે, બે તબક્કામાં થાય એટલે એનો અર્થ એની ક્રિયાવિધિ કહેવાય. પ્રથમ તબક્કામાં એન ટુ ઓ ફાઈવ માંથી એનઓ ટુ વત્તા એનઓ થ્રી બને છે, બીજા તબક્કામાં બીજો એન ટુ ઓ ફાઈવ નો અણુ આ એનઓ થ્રી સાથે જોડાઈને બનાવે છે થ્રી એનઓ ટુ વત્તા ઓ ટુ. તો આ બે સમીકરણ આપેલા છે, અહીં આપણને લખીને આપ્યું છે ધીમો ઝડપી, એટલે કે પહેલો તબક્કો ધીમો છે, બીજો તબક્કો ઝડપી છે. ઓકે, તો હવે નિયમ પ્રમાણે વેગ સૌથી ધીમા તબક્કા પર આધાર રાખશે, તો આનો ધીમો તબક્કો આ છે. ઓકે, તો આના માટે આપણે વેગ લખવો હોય તો શું લખીશું? વેગ બરાબર ધીમા તબક્કાનો વેગ અચળાંક કે વન અને તેમાં રહેલો પ્રક્રિયકની સાંદ્રતા એટલે એન ટુ ઓ ફાઈવ. ઇઝી છે મિત્રો, પણ પ્રેક્ટિસ હોવી જોઈએ આ રીતે લખવાની. ચાલો હજુ બીજી એક ઉદાહરણ જોઈએ એટલે તમને વધારે ખ્યાલ આવશે. ધારો કે એક પ્રક્રિયા છે થ્રી સીએલઓ માઇનસ ગીવ સીએલઓ થ્રી માઇનસ વત્તા ટુ સીએલ માઇનસ. ઓકે ચાલો, તો એની પાસે આપણને બે તબક્કા આપ્યા છે. પહેલા તબક્કામાં સીએલઓ માઇનસના બે અણુ એકબીજા સાથે જોડાઈને સીએલઓ ટુ માઇનસ વત્તા સીએલ માઇનસ બનાવે, જે ધીમો તબક્કો છે. અને બીજા તબક્કામાં આજે અહીંયા સીએલઓ ટુ માઇનસ બન્યો. મિત્રો આવું જે બને એને શું કહેવાય? આ જે અહીંયા બને એને શું કહેવાય? મધ્યસ્થી કહેવાય. શું કહેવાય? મધ્યસ્થી. ઓકે, તો આવો જે મધ્યસ્થી બને છે તે ત્રીજા અણુ સાથે પ્રક્રિયા કરીને શું બનાવે છે? સીએલઓ થ્રી માઇનસ વત્તા સીએલ માઇનસ. આ ઝડપી પ્રક્રિયા છે. ઓકે ચાલો, વેગ બરાબર શું લખાશે તમે જાતે જ કહો. આનો વેગ લખવો છે મારે, શું જોવાનું? સૌ પ્રથમ વેગ માટે કયો ધીમો છે કયો ઝડપી છે? ઓકે, આ ધીમો તબક્કો છે
અહીંયા કઈ નથી આપ્યું, કઈ નથી આપ્યું તો કે લખી દેવાનું. ઓકે, એની અંદર કયા કયા પ્રક્રિયકો છે? તો કે બે પ્રક્રિયકો છે, સીએલઓ માઇનસ સીએલઓ માઇનસ. હવે આ બંને સરખા જ છે તો આપણે આવું પણ લખી શકીએ કે સીએલઓ માઇનસ નો સ્ક્વેર. એટલે કે આ પ્રક્રિયામાં મિત્રો ખાસ જોજો, સમજવા જેવું પણ છે. અહીંયા આણ્વિકતા ત્રણ છે, આણ્વિકતા ત્રણ છે, પણ ક્રમ કેટલો મળે છે? બે. તો અહીંયાથી આપણે એક વાર ફરીથી રિપીટ કરીએ, ક્રમ શું છે? તો સૌથી ધીમા તબક્કાની આણ્વિકતા. ફરીથી ક્રમ શું છે? સૌથી ધીમા તબક્કાની આણ્વિકતા. આવું આપણે આગળ થિયરીમાં કીધેલું. જો તો આ સૌથી ધીમો તબક્કો છે, એમાં બે, અહીંયા ભલે ત્રણ અણુ બતાવ્યા છે પણ સૌથી ધીમા તબક્કામાં કેટલા અણુ અથડાયા છે? બે. માટે એનો ક્રમ કેટલો થશે? બે થશે. ઓકે મિત્રો, ચાલો હવે આ આપણું વાત થઈ સિમ્પલ પ્રશ્ન. હવે આપણે જે ઉદાહરણ લઈએ છીએ મિત્રો, એ લેવલ થ્રી, થોડુંક એનું લેવલ અપ છે. બરાબર, આપણે બે કન્સેપ્ટને મિક્સ કરીને આગળ વધવાનું છે. એટલે અહીંયા હું એક એઆઈ ટ્રિપલ 2006માં પૂછાયેલા પ્રશ્નને જ ઉદાહરણમાં લઉં છું, બીજા આવા તમને પ્રશ્ન આપણે વર્કશીટમાં પણ મળશે. ઓકે, તો સીધું આપણને એક ક્રિયાવિધિ જ આપી છે કે એનો ગેસ વત્તા બીઆર ટુ ગેસ, એમાંથી બને છે એનો બીઆર ટુ ગેસ. આ પ્રથમ તબક્કો છે. બીજા તબક્કામાં એનો બીઆર ટુ એનો સાથે જોડાઈને બનાવે છે ટુ એનો બીઆર. ઓકે, પહેલો તબક્કો ઝડપી છે, બીજો તબક્કો ધીમો છે. હવે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે એનોના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ જણાવો, એનોના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ જણાવો. ઓકે, તો હવે મિત્રો જે આપણે આ નિયમ ભાઈના એ નિયમ પ્રમાણે સૌ પ્રથમ વાત કરીએ તો આ સૌથી ધીમો તબક્કો છે. આ ધીમો તબક્કો એનો પ્રક્રિયક છે એનો બીઆર ટુ અને એનો. બરાબર, અહીંયા વેગ અચળાંક આપ્યો નથી, કઈ વાંધો નહીં, વેગ બરાબર કે એનો બીઆર ટુ એનો. ઓકે મિત્રો, અહીંયા એક ભૂલ લાગે છે ચોપડીમાં, અહીંયા સિંગલ સ્ટેપનું રિએક્શન છે. ઓકે, સુધારે તો વેગ બરાબર કે એનો બીઆર ટુ એનો, આ રીતનું થયું. ઓકે, હવે મિત્રો ખાસ જે સમજવાનું છે તે આપણે એનોના સંદર્ભમાં પ્રક્રિયા ક્રમ જણાવો. તો અત્યારે અહીંયા એનોની એક ઘાત બતાવી દઈએ અને લખી દઈએ જવાબમાં કે ભાઈ પ્રક્રિયા એનોના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ એક છે, તો જવાબ ખોટો બતાવશે. સાચો જવાબ બતાવે છે એનોના સંદર્ભમાં પ્રક્રિયાનો ક્રમ બે છે. તો આવું કેમ? હવે ખાસ જે હું નિયમ સમજાવું છું એ ધ્યાન રાખજો. આ જે એનો બીઆર ટુ છે એ મધ્યસ્થી છે. શું છે મિત્રો? મધ્યસ્થી. અને નિયમ આજે લખાવું છું, નિયમ વેગના નિયમમાં, બરાબર, વેગના નિરૂપણમાં મધ્યસ્થી વડે મધ્યસ્થીની સાંદ્રતા દર્શાવી શકાય નહીં. કારણ કે મિત્રો મધ્યસ્થી શું છે? અંતે મળવાનો નથી. તો અહીંયા એનો બીઆર ટુ આવ્યું પણ એનો બીઆર ટુ આપણે રાખી શકીએ નહીં, એનો બીઆર ટુ એને કાઢવું જ પડે. તો એનો બીઆર ટુ ને કાઢવા માટે આપણે શું કરીશું? તો કે સંતુલનની મદદ લઈશું. અહીંયા જે પ્રથમ તબક્કો છે એ સંતુલન પ્રતિવર્તી છે, પ્રથમ તબક્કો એ પ્રતિવર્તી છે. તો પ્રથમ તબક્કા પરથી ખાસ ધ્યાન રાખજો મિત્રો, એટલે લેવલ થ્રી કીધું, આ આપણે જે મૂળ આગળ વાત કરી એ પ્રમાણેની વાત થઈ અહીંયા લખી દીધું, પણ અહીંયા શું છે? મધ્યસ્થી. અને મધ્યસ્થીની સાંદ્રતા દર્શાવી શકાય નહીં, કારણ કે અંતે મધ્યસ્થી આપણને મળતો નથી. બરાબર, એટલે એને આપણે હવે કન્વર્ટ કરવી પડે. એ કન્વર્ટ કેવી રીતે કરવી પડે? એના માટે આ જે ઝડપી તબક્કો હોય અથવા જે પ્રતિવર્તી તબક્કો હોય એ પ્રતિવર્તી તબક્કા માટે સંતુલનનું સૂત્ર લખો, સંતુલન અચળાંકનું. એટલે સંતુલન અચળાંકનું સૂત્ર લખો. તો સંતુલન અચળાંકનું સૂત્ર શું થાય? કેસી બરાબર નિપજની સાંદ્રતા એનો બીઆર ટુ છેદમાં પ્રક્રિયકની સાંદ્રતા એનો અને બીઆર ટુ ની સાંદ્રતા. આમાંથી આપણે એનો બીઆર ટુ ને કરતા બનાવીએ તો એનો બીઆર ટુ ને કરતા બનાવીએ, આ બંને આ બાજુ જશે. બરાબર, આ બાજુ જશે તો આપણને મળશે એનો બીઆર ટુ બરાબર કેસી ઇન્ટુ એનો ઇન્ટુ બીઆર ટુ. હવે આ કિંમત આપણે અહીંયા મૂકવાની. ઓકે, તો હવે આપણને જે જવાબ મળે તે આપણે ગણવાનું. તો વેગ બરાબર કે તો હતો જ, સંતુલનનો અચળાંક કેસી એનો બીઆર ટુ
ઇનટુ આ કિંમત મિત્રો તમારે સમજણ માટે હું જુદી જુદી પેનનો ઉપયોગ કરું ઓકે આ જે આપણું જૂનું હતું તે વેગ બરાબર કે આટલું હતું આ જે કિંમત છે તે મેં અહીંયાથી મૂકી એનો બીઆર ટુ ની ઓકે એટલે બે પેનનો કેમ ઉપયોગ કર્યો ખાસ સમજાય ઘણાને અઘરું લાગે છે આ મેં કોની કિંમત મૂકી અહીંયા એનો બીઆર ઓકે તો આ રીતે એનો બીઆર ની કિંમત તમારે સંતુલનમાંથી શોધવાની મૂકવાની હવે ફાઇનલ જવાબ લખાય કે બરાબર હવે શું થયું એનો એનો તો એનો નો સ્ક્વેર અને બીઆર ટુ મિત્રો નો હવે એનો અને બીઆર ટુ મિત્રો આ બંને જે છે ને એ આ પ્રક્રિયાના પ્રક્રિયક છે એનો અને બીઆર ટુ બંને આ પ્રક્રિયાના પ્રક્રિયક છે મધ્યસ્થી નથી તો ચાલે એટલે કોઈ પણ સમયે કોઈ પણ આવા બે ત્રણ બીજા પ્રશ્ન છે કે વેગના સૂત્રમાં વેગનું જ આવું સમીકરણ લખતા હોય નિરૂપણ કરતા હોય ત્યારે તમારે મધ્યસ્થી આવવો જોઈએ નહીં હવે એનો નો ઘટ કેટલી આવી અહીંયા એનો ની ઘટ કેટલી આવી બે એટલે આપનો જવાબ શું થયો જવાબ આન્સર એનો ના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ કેટલો મળ્યો બે ઓકે એનો ના સંદર્ભમાં પ્રક્રિયાક્રમ બે ધારો કે કુલ ક્રમ પૂછ્યો હતો કુલક્રમ તો આપણને કુલક્રમ માટે ત્રણ પૂછ્યો નથી પણ એવું પણ પૂછી શકે કુલક્રમ જણાવો તો કુલક્રમ આવશે ત્રણ ઓકે લખી લો તો મિત્રો આ પ્રકારના પ્રશ્નોમાં હજુ લેવલ વધારીને પ્રશ્નોની પ્રેક્ટિસ કરીએ કારણ કે આવા પ્રશ્નો જ્યારે આવે છે ત્યારે વિદ્યાર્થીઓ ખાસ પૂછવાય છે ચાલો બીજા બે સારા પ્રશ્નો આપણે લઈએ એક છે ટુ એનો ગિવ્સ એન ટુ પ્લસ ઓ આ એક છે પ્રથમ પ્રક્રિયા છે ક્રિયાવિધિ આપી છે એનો પહેલો તબક્કો બીજા તબક્કામાં ઓ થ્રી પ્લસ ઓ ગિવ્સ ટ્વાઇસ હતું આ વેગ નિર્ણાયક તબક્કો છે હવે અહીંયા આપણને કીધું છે પ્રક્રિયાનો ક્રમ જણાવો એટલે કુલ ક્રમ જણાવો તો મિત્રો અહીંયા બે છે એક પ્રતિવર્તી છે એક સાદી પ્રક્રિયા છે મિત્રો કેટલીક વાર આવા જ્યારે દાખલા આવે છે ત્યારે બાય પ્રિન્ટિંગ મિસ્ટેકથી બંને પ્રતિવર્તી પ્રક્રિયા છપાયેલી હોય છે તો બંને પ્રતિવર્તી હોતી નથી બરાબર જે ધીમો તબક્કો હોય છે મોટે ભાગે એ સિંગલ સ્ટેપ એટલે કે પુરોગામી પ્રક્રિયા જ હોય છે એટલે ધ્યાન રાખજો આવું થાય તો ગૂંચવાતા નહીં બંને પ્રતિવર્તી હોય તો જે ધીમો હોય બરાબર એ તબક્કો સિંગલ સ્ટેપ વાળો જ લેવો એટલે કે આપણે જે સાદો પુરોગામી લઈએ છીએ એ જ લેવો ઓકે ચાલો તો અહીંયા આપણે આગળ વધીએ પ્રક્રિયા ક્રમ જણાવો તો પહેલા તો ધીમો તબક્કો વેગ નિર્ણાયક તબક્કો એટલે ધીમો તબક્કો વેગ બરાબર કે ઓ થ્રી ઇન્ટુ ઓ પણ ઓ ફરીથી અહીંયા જોઈએ તો શું છે મધ્યસ્થી છે ઓકે મધ્યસ્થી આવી ગયો એટલે સંતુલનમાં જાઓ સંતુલન સમય કેસી બરાબર અહીંયાથી લખીએ તો એન ટુ ઓની સાંદ્રતા ગુણ્યા ઓની સાંદ્રતા છેદમાં એનો સ્ક્વેર ઓકે મિત્રો હવે અહીંયા જે છે હું આ જે પ્રકારના દાખલા છે એને એક અને બે રીત કરાવીશ પહેલી રીતમાં ઓ બરાબર એન ટુ ઓની સાંદ્રતા અહીંયા આના પણ એક મોલ છે આના પણ એક મોલ છે એટલે આવું લખી શકાય કે એન ટુ ઓની સાંદ્રતા બરાબર ઓની સાંદ્રતા અને આ કિંમત મૂકી દે એન ટુ બરાબર ઓ મૂકી દે તો ઓ અને ઓ એટલે એ થઈ ગયો ઓ સ્ક્વેર ઓકે તો ઓ સ્ક્વેરના છેદમાં આવી ગયો એનો સ્ક્વેર ઓકે તો ઓ સ્ક્વેરને કરતા બનાવીએ તો કેસી એનો સ્ક્વેર થશે આપણે તો ઓની કિંમત જોઈએ છે એટલે વર્ગમૂળ કરવું પડે તો ઓ બરાબર વર્ગમૂળમાં કેસી ઇન્ટુ એનો ઓકે તો હવે આ કિંમત આપણે અહીંયા મૂકી દઈએ તો આપણી પાસે અહીંયા ઓ થ્રી તો છે જ પહેલા પ્રમાણે ઓકે પેનથી લખીને વ્યવસ્થિત બતાવો કે ભાઈ કેસી ઓ થ્રી તો આપણી પાસે છે જ ઓકે હવે જે રેડ પેનથી આપણે જોઈએ કે ઓની કિંમત શું આવી તો વર્ગમૂળમાં કેસી ઇન્ટુ એનો ઓકે મિત્રો આની ચિંતા કરવાની નહીં કારણ કે આપણે જોવાનું હોતું નથી હવે કે હવે આપણી પાસે શું થયું કે ઇન્ટુ વર્ગમૂળમાં કેસી ઇન્ટુ ઓ થ્રી એનો ઓકે અને આ તમારે ફાઇનલ બતાવવું હોય તો કે ડેશ નવો અચળાંક ઓ થ્રી અચળાંકોનો ગુણાકાર એક નવો અચળાંક આપતો હોય એટલે તમે છેલ્લે આવું લખી શકો વેગ બરાબર કે ડેશ ઓ થ્રી ઇન્ટુ એનો તો પ્રક્રિયાનો ક્રમ કેટલો આવ્યો મિત્રો પ્રક્રિયાનો ક્રમ માટે પ્રક્રિયા ક્રમ આની પણ એક ઘાત એટલે એક વત્તા એક બરાબર બે આવી ગયો પ્રક્રિયાનો ક્રમ ઓકે મિત્રો ચાલો હવે એક બીજો દાખલો જોઈ લઈએ છે આ જ પ્રકારનો પણ એની અંદર રીત બદલેલી એટલે કે એમસીક્યુમાં તમને કેવા વિકલ્પ આપે છે એ પ્રમાણે તમારે શું કરવું એ અહીંયા ખાસ આપણે બીજામાં સમજીએ તો ટુ ઓ થ્રી ગિવ્સ થ્રી ઓ ટુ
આ એક પ્રક્રિયા છે એની ક્રિયાવિધિ આપેલી છે તો વેગ નિયમ જણાવો તો ફરીથી ઓથ્રી પહેલા તબક્કામાં ઓથ્રીમાંથી ઓટું વત્તા ઓ બને છે ઝડપી પ્રક્રિયા છે બીજા તબક્કામાં ઓથ્રી પાછો ઓ સાથે જોડાઈને ટુ ઓ ટુ ઓ બનાવે જે ધીમી છે આ બે સરખા જેવી જ છે પણ મિત્રો એક નવી વાત શીખવાની છે તે આપણે જોઈએ તો વેગ બરાબર કે થ્રી ઇન્ટુ હોય તો બરાબર છે આપણે સૌથી ધીમો એટલે વેગ બરાબર કે થ્રી ઇન્ટુ હવે સંતુલનમાં જઈએ તો સંતુલન કેસી બરાબર ઓટુની સાંદ્રતા ગુણ્યા ઓની સાંદ્રતા નિપજ છેદમાં પ્રક્રિયક ઓથ્રીની સાંદ્રતા ઓકે હવે અહીંયા આપણે શું કરેલું કે એન ટુ ઓ બરાબર ઓ આવું કરી પણ શકાય જેવા વિકલ્પ એ પ્રમાણે તમારે જોવાનું બરાબર આના વિકલ્પોમાં એ પ્રમાણે હતું કે અહીંયા એન ટુ ઓ ની જરૂરત જ નહોતી એન ઓ થ્રી અને એન ઓ ના સંદર્ભમાં આપણે લેવાનું હતું બરાબર હવે અહીંયા જે છે આના જે વિકલ્પો આપેલા છે એની અંદર ઓ ટુ પણ છે અહીંયા મેં વિકલ્પ લખ્યા નથી ઓ ટુ પણ છે તો ઓ ટુ રહેવા દેવું હોય તો શું કરવાનો કઈ નહીં ઓ ટુ મૂળ પ્રક્રિયકમાં તો અહીંયા નિપજમાં છે જ ઓકે મધ્યસ્થી નથી ઓટું પ્રક્રિયક કે નિપજ ચાલે મધ્યસ્થી નહીં હોવો જોઈએ તો હવે ઓને કરતા બનાવીએ તો ઓ બરાબર કેસી ઓ થ્રી ના છેદમાં ઓટું સિમ્પલ આપણે મેક્સ જ વાપરવાનું છે આપણે જવાબમાં ઓટું લાવવાનું છે એટલે ઓટું બરાબર ઓ આપણે લખી દેતા નથી ઓકે તો ઓ થ્રી ના છેદમાં ઓટું તો અહીંયા કિંમત મૂકી દઈએ આપણી પાસે કે ઓ થ્રી અહીંયા ઓ ની કિંમત આપણે મૂકીએ કેસી ઇન્ટુ ઓ થ્રી ના છેદમાં ઓ ટુ તો ફાઇનલ જવાબ આપનો થઈ ગયો કે ઇન્ટુ કેસી ઓ થ્રી નો સ્ક્વેર જોજો મિત્રો હવે ખાસ ઓ ટુ જે છે એની આવશે અહીંયા લખી દઉં બરાબર થોડુંક કે બરાબર કે ઇન્ટુ કેસી ઓ થ્રી નો સ્ક્વેર થઈ ગયો અને ઓ ટુ ને ઉપર લાવીએ તો માઇનસ વન થઈ ગઈ આ ખાસ ધ્યાન રાખવાનું આ અને હવે અંતિમ લખીએ કે ઇન્ટુ કે ડી સી બરાબર કે ડેસ તો ઓ થ્રી સ્ક્વેર ઓ ટુ રેસ ટુ માઇનસ વન આ એનો જવાબ થશે મિત્રો આના જે વિકલ્પ આપેલા છે ને એમાં એક આવો ઓ ટુ વાળો વિકલ્પ આપ્યો છે એટલે આપણે અહીંયા ઓ ટુ રવા દેવો પડે જો એવું ન આપ્યું હોત ઓ ટુ વાળું તો પછી આપણે આની જેમ કહેતો ઓ ટુ બરાબર ઓ ઓકે ખાસ ધ્યાનથી કરજો આ પ્રશ્નો લેવલ થ્રી છે બરાબર એટલે મેથ્સ બરાબર હોવું જોઈએ તમારું ધ્યાન કેન્દ્રિત હશે તો આમાં બરાબર ખબર પડશે ચાલો લખી લો ઓકે મિત્રો તો હમણાં આપણે જે ક્રિયાવિધિના પ્રશ્નની આગળની સ્લાઇડ પર બોર્ડ પર લખેલું હતું ત્યારે કર્યા એ તમને કહેવાનું રહ્યું ખાસ ધ્યાન રાખજો વર્કશીટમાં સેક્શન જી અને સેક્શન એચ ના પ્રશ્નો એમાંથી પ્રેક્ટિસ માટે કરવા ફરીથી મિત્રો આ જે બોર્ડ પર લખેલું છે એની આગળ મેં તમને જેમના ક્રિયાવિધિના પ્રશ્નો કરાવ્યા બરાબર એની પ્રેક્ટિસ કરવા માટે તમારે વર્કશીટમાંથી શું કરવાનું છે સેક્શન જી અને એચના પ્રશ્નો સેક્શન એચમાં પેલી સમાંતર ક્રિયાવિધિનો પ્રશ્ન છે એ તમારે જોઈ લેવો ઓકે હજુ એક બાબત નાની અંતે રહી જાય છે અર્ધાયુષ્ય સમય પરથી ક્રમ નક્કી કરવાનો સૂત્ર તો અર્ધાયુષ્ય સમય કોઈ પ્રક્રિયા માટે જુદા જુદા સમયની સાંદ્રતાએ આપણને અર્ધાયુષ્ય સમય આપેલા હોય જેમ કે એ વન શરૂઆતની સાંદ્રતા હોય ત્યારે અર્ધાયુષ્ય સમય ટી હાફ વન હોય અને એ ટુ શરૂઆતની સાંદ્રતા હોય ત્યારે અર્ધાયુષ્ય સમય ટી હાફ ટુ હોય તો પ્રક્રિયાનો ક્રમ નક્કી કરવાનું સૂત્ર છે એન બરાબર વન પ્લસ લોગ ટી હાફ વન બાય ટી હાફ ટુ ડિવાઈડ બાય લોગ એ ટુ બાય એ વન ઓકે એક ઉદાહરણથી સમજીએ આપણે એક પ્રક્રિયામાં શરૂઆતની સાંદ્રતા વન મોલરથી પોઈન્ટ ફાઈવ મોલર થવા માટે દસ મિનિટ લાગે છે હવે તે જ પ્રક્રિયા પોઈન્ટ આઠ મોલર લઈને કરવામાં આવે તો પોઈન્ટ ચાર મોલર થવામાં પણ દસ મિનિટ લાગે છે ઓકે તો પ્રક્રિયાનો ક્રમ જણાવો તો અહીંયા તમારે થયું એ વન બરાબર વન મોલર શરૂઆત માટે સાંદ્રતા ત્યારે ટી હાફ મળ્યો આપણને દસ મિનિટ પછી પોઈન્ટ આઠ મોલર લઈને પ્રયોગ કર્યો એટલે એ ટુ બરાબર પોઈન્ટ આઠ મોલર ટી હાફ બરાબર દસ મિનિટ ઓકે હવે આ સૂત્રમાં કિંમત કેવી રીતે મૂકી શકાય એ સમજે એન બરાબર વન પ્લસ લોગ ટી હાફ વન બાય ટી હાફ ટુ અહીંયા બંને સરખા જ છે દસ દસ એટલે ટેન બાય ટેન ડિવાઈડ બાય લોગ એ ટુ બાય એ વન એ ટુ પોઈન્ટ એટ ડિવાઈડ બાય વન સાદું પાપી દે વન અહીંયા લોગ વન થઈ ગયું લોગ ઝીરો પોઈન્ટ આઠ લોગ વન ઇઝ ઇક્વલ ટુ ઝીરો મિત્રો આપણે જાણીએ છીએ લોગ વન ઇઝ ઇક્વલ ટુ ઝીરો એટલે આખું પદ કેન્સલ થઈ ગયું ઝીરો થઈ ગયું એટલે તમારો જવાબ આવ્યો એન બરાબર એક
ओके क्यारेक पूछाय एवं सूत्र छे, पण जे टॉपर्स विद्यार्थीओ छे एने आ सूत्र तैयार करी राखो। ओके बीजी थोड़ी मिसिलिनियस जे छूटी छवाई नोंद छे ए फटाफट जोईने आपने काम पूरु करिए। तो मित्रों वेग विरुद्ध समय ना आलेखो पूछाय तो शून्यक्रम नो आलेख तो आपने अगर समझीने आव्या छे, शून्यक्रम माटे आलेख सीधो रहे वेग समय शून्यक्रम। ओके प्रथम क्रम माटे आलेख केवो रहे, प्रथम क्रम माटे समप्रमाण सीधो आलेख रहेशे अहींया, पण द्वितीय क्रम माटे आलेख अहींयाथी तमारे परीक्षामां सहज आम वक्र थई जाय वक्र आ रीते, तो ए आलेख तमारे कयो समझवानो, द्वितीय क्रमनो आलेख समझवानो। आम तो द्वितीय क्रम एनसीईआरटी ना अभ्यासक्रममां नथी, पण जी वाला विद्यार्थी मित्रों माटे ध्यान राखो। बीजी बाबत मित्रों वेग अचळांकनुं मूल्य के नुं मूल्य सांद्रता पर आधारित नथी, ते तापमान पर ज आधार राखे छे। એટલે આવો એક પ્રશ્ન છે જે અહીંયા હું તમને ઉદાહરણ માટે આપું છું, એવા તમને 3-4 પ્રશ્ન મળશે। એ વત્તા ટુ બી ગીવ સી, પ્રારંભિક પ્રક્રિયામાં એ અને બી ની સાંદ્રતા બમણી કરવાથી વેગ અચળાંક કેટલા ગણો થશે? હવે મિત્રો આપણને એમ થાય કે ભાઈ આપણે જો ઉતાવળ કરીએ તો શું ભૂલ કરી કે વેગ પ્રારંભિક પ્રક્રિયા છે એટલે કે એ બી નો સ્ક્વેર ઓકે બમણી કરતા એટલે ટુ એ અને 4 બી સ્ક્વેર ઓકે તો 8 ગણો થાય, પણ આ ખોટું છે કારણ કે આ વેગની વાત છે। અહીંયા શું પૂછ્યું છે, શું પૂછ્યું છે વેગ અચળાંક કેટલા ગણો થાય, અને વેગ અચળાંક એ સાંદ્રતા પર આધારિત નથી એટલે કેટલા ગણો થશે? જવાબ આવશે કોઈ અસર ન થાય, વેગ અચળાંક પર એની કોઈ અસર થતી નથી, સાંદ્રતા ગમે એટલી બદલાય। ખાસ ધ્યાન રાખજો પ્રક્રિયાનો ક્રમ એ તાપમાન અને દબાણ પર આધાર રાખે છે। મિત્રો તાપમાન બદલાતા ક્રમ બદલાઈ શકે, દબાણ ઊંચું નીચું કરવાથી ક્રમ બદલાઈ શકે, પણ આણ્વિકતાને તાપમાન અને દબાણ સાથે કોઈ સંબંધ નથી। ઓકે મિત્રો એકદમ શરૂઆતની થિયરીમાં આપણે જોયેલું કે ભાઈ વેગ બરાબર પછી આપણે લખતા ડેલ્ટા એ બાય ડેલ્ટા ટી, ડેલ્ટા બી બાય ડેલ્ટા ટી, પ્રક્રિયક હોય તો માઇનસ, નિપજ હોય તો પ્લસ। એમાં જો મિત્રો કોઈ જગ્યાએ ડેલ્ટા એચ ટુ બાય ડેલ્ટા ટી આવે, જેમ કે પહેલે જ જે આપણું પહેલો લેક્ચર હતો ત્યારે આપણે એક સૂત્રમાં બી આર માઇનસ વાર સૂત્રમાં આવું ડેલ્ટા એચ ટુ બાય ડેલ્ટા ટી ચોપડીમાં પણ દર્શાવ્યું છે ઉદાહરણમાં, પણ મિત્રો આ અર્થિંગ ગણાય છે, એટલે કે પ્રક્રિયાના વેગને પાણીની સાંદ્રતાના સંદર્ભમાં દર્શાવવો અર્થિંગ છે। ધ્યાન રાખજો દર્શાવે આપણે મેક્સની રીતે દર્શાવી શકીએ, પણ ખરેખર સાચું નથી। કેમ? કારણ કે પાણીની સાંદ્રતા કોઈ પણ રાસાયણિક દરમિયાન પાણીની સાંદ્રતામાં બહુ ઓછો ફેરફાર થતો હોય છે, નહિવત ફેરફાર થતો હોય છે, એટલે એમ કહેવાય કે પાણીની સાંદ્રતા અચળ રહે છે, બરાબર? એટલે પાણી આ વાક્ય યાદ રાખજો, પાણીના સંદર્ભમાં કોઈ વેગ દર્શાવવો એ અર્થહીન છે। હવે એક મુદ્દો ખાલી છેલ્લો રહે છે વિશિષ્ટ વેગ અચળાંક। વિશિષ્ટ વેગ અચળાંક કોને કહેવાય? તો કે જ્યારે વેગ બરાબર કે થાય, વેગ બરાબર કે થાય ત્યારે કે ને વિશિષ્ટ વેગ અચળાંક કહેવાય। તો ક્યારે આવું શક્ય છે? એક જ્યારે બધા જ પ્રક્રિયકની સાંદ્રતા 1 મોલર હોય, જો બધા પ્રક્રિયક અહીંયા જે લખેલા છે એની સાંદ્રતા વેગ બરાબર કે પછી આ બધા પ્રક્રિયક લખેલા એની સાંદ્રતા 1 મોલર હોય તો 1 ની ગમે એટલી ઘાત 1 જ આવે, તો એવા સંજોગોમાં વેગ બરાબર કે થાય, અથવા તો પ્રક્રિયા શૂન્યક્રમની હોય ત્યારે વેગ બરાબર કે થાય। તો મિત્રો અહીંયા આપણે પ્રથમ ક્રમને લગતી, લગભગ પ્રથમ ક્રમ દ્વિતીય ક્રમ વેગ અચળાંકને લગતી બધી જ બાબતો લગભગ પૂર્ણ કરી છે, બરાબર? હવે આપણે નેક્સ્ટ ટોપિકમાં ચોપડીમાં આગળ જઈશું, આભાસી પ્રથમ ક્રમ અને તાપમાન વેગ અચળાંક પર તાપમાનની અસર જે આપણે નેક્સ્ટ પીરિયડમાં લઈશું। ઓકે ચાલો પૂર્ણ કરીએ આજનું કામ।